હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ। કેમ છો મારા વાલા સનાતન ધર્મ પ્રેમી મિત્રો? મજામાં ને? ફરી એકવાર આપ સૌની ઉપસ્થિતિનું હું આપણી સૌની ગીતા જ્ઞાન ગંગાની ખાસ વિશેષ શ્રેણી સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે। મારા વાલા મિત્રો, આપણે સનાતન ધર્મનો પ્રથમ ભવ્ય તબક્કો વેદોનો પૂરો કરી બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદો ચાલુ છે। તો આજનો ખાસ અને દિવ્ય સંવાદ ચોથી ઉપનિષદ પ્રશ્નોપનિષદ વિશે વિગતવાર ચર્ચા કરીશું। તો મિત્રો, આવો ને આવો આપણે સંપૂર્ણ સનાતન ગ્રંથના દરેક ગ્રંથનો સ્વતંત્ર વિડીયો સ્વતંત્ર સત્સંગ 14 સ્ટેપ પદ્ધતિથી કરતા રહીશું। તો સનાતન ધર્મ પ્રેમી જિજ્ઞાસુ જો સનાતન ધર્મનો વિગતવાર પરિચય દરેક ગ્રંથનો જાણવા માંગતા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો। અને મિત્રો, મારો પ્રયાસ ગમે તો શેર, લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો। મિત્રો, ગઈકાલે આપણે કઠોપનિષદના અદ્ભુત બોધ પછી આજે આપણે અથર્વ વેદ સાથે જોડાયેલા અને વિજ્ઞાન સૃષ્ટિની ઉત્પત્તિ તથા પ્રશ્નોત્તરી શૈલીથી ભરેલા આ ચોથા મુખ્ય ઉપનિષદ પ્રશ્નોપનિષદ એટલે કે પ્રશ્ન ઉપનિષદ વિશે આપણી 14 સ્ટેપ પદ્ધતિ મુજબ સંપૂર્ણ અને સ્વતંત્ર પરિચય મેળવીશું। મિત્રો, પહેલો પોઈન્ટ નામ અને વ્યાખ્યા। તો નામ પ્રશ્નોપનિષદ અથવા પ્રશ્ન ઉપનિષદ, તેની વ્યાખ્યા। આ ઉપનિષદમાં 100 જિજ્ઞાસુ ઋષિઓ દ્વારા મહર્ષિ પીપલાદને 6 ગહન પ્રશ્નો પૂછવામાં આવ્યા છે। તો પ્રશ્નોત્તરીના રૂપમાં હોવાના કારણે આ ઉપનિષદનું નામ પ્રશ્નોપનિષદ રાખવામાં આવ્યું। મિત્રો, બીજો પોઈન્ટ મુખ્ય ઉદ્ભવ સ્થાન। તો આની રચના મુખ્યત્વે આ ઉપનિષદમાં 6 પ્રશ્નો એટલે કે 6 અધ્યાયો ભાગોમાં વહેંચાયેલું છે। મંત્રોની સંખ્યા કુલ આમાં 67 એટલે 67 મંત્રો છે। સ્વરૂપ તો આ ઉપનિષદ ગદ અને પદ બંનેનું સુંદર સંમિશ્રણ રૂપે આલેખાયેલું છે। ચોથો પોઈન્ટ પૃષ્ઠભૂમિ અને પાત્રો। તો આ ઉપનિષદમાં એક વૈજ્ઞાનિક એટલે કે ગુરુ અને 6 તેના શ્રેષ્ઠ શિષ્યો। તો ગુરુ પીપલાદ ઋષિ જે બ્રહ્મજ્ઞાની ઋષિ છે, તેમના સજિજ્ઞાસુ ઋષિઓના નામ: એક કબંદી કાત્યાયન, બીજા ભાર્ગવ વેદર્ભી, ત્રીજા કૌશલ્ય આશ્વલાયન, ચોથા સૌર્યાયણી ગાર્ગ, પાંચમા સૌબ સત્યકામ અને છઠ્ઠા સુકેશા ભરદ્વાજ। તો મિત્રો, આ 6 શિષ્યોને ગુરુની શરત અને તપસ્યા। તો જ્યારે ઋષિઓ સમિધા લઈ એટલે કે પૂજા સામગ્રી હાથમાં લઈ ગુરુ પીપલાદ ઋષિના શ્રી ચરણોમાં બ્રહ્મ જ્ઞાન લેવા ગયા। મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં લખ્યું છે કે તદ્વિધિ પણિપાતે ન પરિપ્રશ્ને ન સેવ્યા ઉપદેશન્તે જ્ઞાનમ જ્ઞાનીના તત્વદર્શિનમ। કે કોઈક એવા ગુરુ પાસે જઈ આદરથી પ્રેમથી તેમની સેવા કરી તેમના વિનય ભાવથી તેમને પ્રશ્નો પૂછવા। તો આ 6 ઋષિઓ પૂજા સામગ્રી હાથમાં લઈ ગુરુ પીપલાદ ઋષિ પાસે બ્રહ્મજ્ઞાન લેવા ગયા। ત્યારે ગુરુએ સીધો ઉત્તર ન આપ્યો, પરંતુ ઋષિએ કહ્યું કે તમે 1 વર્ષ સુધી શ્રદ્ધા, તપ અને બ્રહ્મચર્યનું પાલન કરી આશ્રમમાં રહો અને ત્યારબાદ તમારા પ્રશ્ન પૂછજો। તો મિત્રો, આપણી સનાતન ધર્મની એક પ્રણાલી છે કે સીધા જઈને તમે પ્રશ્ન ન પૂછી શકો। ગુરુના આશ્રમમાં જઈ સેવા કાર્ય કરવું પડે, અધિકારી બનવું પડે અને અધિકારીની યોગ્યતા મળ્યા પછી જ પ્રશ્ન પૂછી શકો। કારણ કે અધિકારીના મેળવ્યા વિના પૂછેલો પ્રશ્ન વ્યર્થ જાય છે, શિષ્યના કામમાં નથી આવતો। એટલા માટે આ પ્રણાલી આપણા સનાતન ધર્મમાં છે। તો ત્યારબાદ મિત્રો, ગુરુએ કહ્યું કે તમે પછી પ્રશ્ન પૂછ્યો અને જો મને ખબર હશે તો હું ચોક્કસ એમનો ઉત્તર આપીશ। તો આ પરંપરા દર્શાવે છે કે જ્ઞાન માટે પાત્રતા અને ધૈર્ય એટલે કે ધીરજ જરૂરી છે, અનિવાર્ય છે। તો મિત્રો, 6થો પ્રશ્ન કે પ્રથમ પ્રશ્ન, 1 વર્ષ 6 શિષ્યો રહ્યા પછી પહેલા શિષ્ય કબંદી કાત્યાયને પ્રશ્ન પૂછ્યો ગુરુદેવને કે આ બધી જ પ્રજા જીવો ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો મિત્રો, બ્રહ્મર્ષિ પીપલાદ મુનિએ જવાબ આપ્યો કે પ્રજાપતિએ એટલે કે બ્રહ્માજીએ સૃષ્ટિ સર્જવા માટે તપ કર્યું। તપમાં આદેશ મુજબ 2 તત્વો બનાવ્યા,
એક પ્રાણ એટલે કે ઉર્જા ચેતના અને બીજું રાઈ એટલે કે પદાર્થ અને મેટર. સૂર્ય એ પ્રાણ છે અને ચંદ્ર એ રાઈ છે એટલે કે મેટર છે. આ બંનેના સંયોગથી જ આખી સૃષ્ટિ ચાલે છે. મિત્રો બીજા શિષ્ય પ્રશ્ન પૂછ્યો ભાર્ગવ વેદર્ભીએ કે દેહના આધાર સ્તંભ તો શરીરને કેટલી શક્તિઓ છે, કેટલા દેવો ધારણ કરે છે અને તેમાંથી શ્રેષ્ઠ દેવ કોણ? તો બ્રહ્મર્ષિ પીપલાદ ગુરુએ જવાબ આપ્યો કે આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, મન અને ઇન્દ્રિયો આ બધા શરીરને ધારણ કરે છે. પરંતુ જ્યારે બધા વચ્ચે શ્રેષ્ઠ કોણ એ અંગે અહંકાર થયો ત્યારે પ્રાણ નામના દેવ શરીરમાંથી બહાર નીકળવા લાગ્યા તો પ્રાણની સાથે બધી જ ઇન્દ્રિયો ખેંચાવા લાગી. આથી સાબિત થયું કે પ્રાણ જ સર્વોપરી અને શ્રેષ્ઠ દેવ છે. મિત્રો ત્રીજો પ્રશ્ન પ્રાણનું વિભાજન. તો પ્રશ્ન કરતા કૌશલ્ય આસ્વાયન ત્રીજા નામના શિષ્ય છે, તેમને પ્રશ્ન પૂછ્યો કે આ પ્રાણ ક્યાંથી જન્મે છે અને શરીરમાં કેવી રીતે વહેંચાય છે? તો બ્રહ્મર્ષિ પીપલાદ ગુરુજીએ જવાબ આપ્યો કે પ્રાણ આત્મામાંથી જ ઉત્પન્ન થાય છે, જેમ માણસમાંથી તેનો પડસાયો. તો શરીરમાં આ પ્રાણના રૂપ હોય છે. એક પ્રાણ એટલે કે શ્વાસોશ્વાસ જે હૃદય અને મોંમાં વસે છે. પછી અપાન તો ઉત્સર્જન એટલે શ્વાસ બહાર નીકળે તેને ઉત્સર્જન કહેવાય. તો આ પાચનના નીચેના ભાગમાં રહે છે. ત્રીજો નામનો પ્રાણ સમાન જે નાભીમાં ખોરાકને સંતુલન જાળવે છે અને પચાવે છે. ચોથો વ્યાન નામનો પ્રાણ જે સમગ્ર નાડીઓને લોહી અને ઉર્જાનું ભ્રમણ કરે છે. અને પાંચમો ઉદાન નામનો વાયુ જે કંઠમાં રહે છે, જે મૃત્યુ સમયે જીવને ઉપરના લોકોમાં લઈ જાય છે, જેને આપણે અપાન વાયુ કહીએ છીએ, જે પાછળથી છૂટે છે. તો મિત્રો ચોથા પ્રશ્ન કરતા સાયણા ગાર્ગ નામના શિષ્ય પ્રશ્ન પૂછ્યો કે સ્વપ્ન અને સુષુપ્તિ વચ્ચેનું અંતર. તો પીપલાદ ગુરુએ જવાબ આપ્યો કે મનુષ્ય ઊંઘે છે ત્યારે કોણ ઊંઘે છે, કોણ જાગે છે અને કોણ સપન જુએ છે? આ સૌર્યાણી ગાર્ગ મુનિ શિષ્યનો પ્રશ્ન છે. તો ગુરુજી જવાબ આપે છે કે ઊંઘતી વખતે બધી જ ઇન્દ્રિયો મનમાં લીન થઈ જાય છે આપણે, અને સપન એ મન જુએ છે, ઇન્દ્રિયો નથી જોતી. પરંતુ જ્યારે ઊંડી ગાઢ નિંદ્રા હોય છે એટલે કે સુષુપ્તિ આવે છે ત્યારે મન પણ શાંત થઈ જાય છે અને જે જીવ હોય છે એ આત્મામાં વિશ્રાંતિ કરે છે. તે સમયે માત્ર પ્રાણાગ્નિ જ જાગૃત રહે છે. મિત્રો પાંચમો પ્રશ્ન ઓમકાર વિશે. તો પ્રશ્ન કરતા સૌમ્ય સતકામ નામના શિષ્ય છે, તેમનો પ્રશ્ન છે કે જે મનુષ્ય જીવનભર ઓમકારનો જપ કરે છે તેને કયા કયા લોકો મળે છે, એટલે કે શું શું લાભ મળે છે? તો બ્રહ્મર્ષિ અને ગુરુજી પીપલાદ મુનિએ જવાબ આપ્યો કે ઓમ એ પરબ્રહ્મ અને અપરબ્રહ્મ એટલે કે સાકાર અને નિરાકાર બંનેનું સ્વરૂપ છે. ઓમના માત્ર એક માત્રાનો જાપ ધ્યાન કરવાથી એટલે અમાત્રાનો ધ્યાન કરવાથી આ મનુષ્ય લોક મળે છે. બીજી માત્રા ઉ અ પછી ઉ આવે તો તેની ધ્યાન કરવાથી અંતરિક્ષ અને ચંદ્રલોક મળે છે. અને ત્રીજી માત્રા મ એટલે અ ઉ મ ત્રણ માત્રા સાથે જપવાથી પરમ પુરુષનું ધ્યાન કરવાથી મનુષ્ય તમામ પાપોમાંથી મુક્ત થઈ અને પરમધામ મોક્ષને પ્રાપ્ત કરે છે. તો મિત્રો હવે 18 શિષ્યનો પ્રશ્ન કે 16 કળાવાળો પુરુષ કયો? તેના પ્રશ્ન કરતા સુરેશ શ્યા ભરદ્વાજ છે શિષ્ય, એમનો પ્રશ્ન છે કે 16 કળાવાળો પુરુષ એટલે કે 16 કળ પુરુષ કોણ છે અને તે ક્યાં રહે છે? તો ગુરુજી પીપલાદ ઉત્તર આપે છે કે તે પુરુષ, તે પરમ પુરુષ આત્મા બહાર ક્યાંય નથી, પોતાના શરીરના હૃદયમાં જ રહે છે. જે પ્રાણ, શ્રદ્ધા, પંચભૂતો, ઇન્દ્રિય, મન, અન્ન, વીર્ય, તપ, મંત્ર, કર્મ, લોક અને નામ, આ નામની 16 કળાઓ આત્મામાંથી ઉત્પન્ન થાય છે. આપણે ફરીથી જોઈ લઈએ 16 કળા. તો પોતાના હૃદયમાં રહેલા આત્માની અંદર પ્રાણ, શ્રદ્ધા, પાંચ મહાભૂત, ઇન્દ્રિયો, મન, અન્ન, વીર્ય, તપ,
મંત્ર, કર્મ, લોક અને નામ. આ 16 કળાવાળો પુરુષ આત્મા કહેવાય છે, જે આત્મામાંથી જ ઉત્પન્ન થાય છે. જેમ નદીઓ સમુદ્રમાં ભળી જઈ પોતાનું નામ અને રૂપ ખોઈ બેસે છે, તેમ બ્રહ્મ જ્ઞાન થતાં આ કળાઓ આત્મામાં લીન થઈ જાય છે. મિત્રો, 12મો પોઈન્ટ, વિજ્ઞાન અને આધ્યાત્મનો સમન્વય. આપણા શાસ્ત્રો ખાલી અબંગ નથી, વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ તેનો પુરાવો આપે છે કે આ ઉપનિષદમાં પ્રકૃતિના ભૌતિક નિયમો એટલે કે મેટર અને એનર્જી અને શરીર વિજ્ઞાન એટલે પાયોસોફીની ખૂબ જ વૈજ્ઞાનિક સમજણ આપવામાં આવી છે. તે દર્શાવે કે સૃષ્ટિ કોઈ આકસ્મિક બની નથી, પરંતુ પ્રાણ અને પદાર્થના ચોક્કસ નિયમોના આધારિત બનેલી છે. મિત્રો, 13મો પોઈન્ટ, આ સમજવાથી વ્યવહારિક લાભ શું થાય? તો આનાથી પ્રાણાયામનું મહત્વ વધે. તો શરીરમાં પ્રાણવાયુના ઉત્તમોત્તમ સંચાલનથી આરોગ્ય અને માનસિક શાંતિ મળે છે. બીજું, જિજ્ઞાસા વૃત્તિ સંતોષાય છે કે જીવનમાં વધળો વિશ્વાસ કરવાની બદલે યોગ્ય પ્રશ્નો પૂછીને સત્ય સુધી પહોંચવાની પ્રેરણા મળે છે. ત્રીજું, ઓમકારની સાધના. મિત્રો, ઓમના મનનથી મનની એકાગ્રતા વધે છે અને આંતરિક બળ મળે છે અને સાથે મોક્ષની પ્રાપ્તિ એટલે કે પરમધામની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, 14મો પોઈન્ટ, સારાંશ, નિષ્કર્ષ. તો પ્રશ્નો ઉપનિષદ એ જિજ્ઞાસુ માટેની ગીતા છે, વિજ્ઞાન છે, જે આપણને શંકાઓ વિશે પૂછવાની સ્વતંત્રતા આપે છે અને પ્રાણ, મન, સૃષ્ટિ તથા ઓમકારની સાધના દ્વારા હૃદયમાં બિરાજમાન 16 કળાવાળા એ પરમ પુરુષ એટલે કે પરમાત્માને સંપૂર્ણ ઓળખવાનો દિવ્ય માર્ગ બતાવે છે. તો મિત્રો, અહીં વેદાંતના ગુપ્ત જ્ઞાનનું, ઉપનિષદ જ્ઞાનનું ચોથું ઉપનિષદ, પ્રશ્નો ઉપનિષદ કંઈ સમાપ્ત થયું. આપને કેવું લાગ્યું? શું આપ જાણતા હતા? આપને શું વધુ જાણવા મળ્યું? અને આવું સનાતન વિશેના દિવ્ય ગ્રંથો, દરેક ગ્રંથનો વિગતવાર પરિચય આપ મેળવવા માગતા હોય અને સનાતન ધર્મના સંપૂર્ણ ધર્મનું આપ માર્ગદર્શન જાણવા માગતા હોય તો ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. શેર, લાઈક, કોમેન્ટ અવશ્ય કરજો, જેથી વધુના વધુ લોકો સુધી આ પહોંચી શકે. અને મિત્રો, આવતીકાલે આવો જ 5મું ઉપનિષદ મંડુક્ય ઉપનિષદ વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે.